વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ. આજે આપણે વાયરમેન ટ્રેડના બેઝિક વાયરિંગ પ્રેક્ટિસના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. વિચ સ્વિચ ઇઝ હેવિંગ 4 ટર્મિનલ્સ? કઈ સ્વિચને 4 ટર્મિનલ હોય છે? રાઇટ આન્સર ઇઝ બી, ઇન્ટરમીડિયેટ સ્વિચ. Which type of holder is used between 200 watt to 300 watt lamp? 200 વોટ થી 300 વોટના લેમ્પ માટે કયા પ્રકારના હોલ્ડર વપરાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, એડિશન સ્ક્રૂ હોલ્ડર. Which switch is having a spring loaded button? કઈ સ્વિચમાં સ્પ્રિંગ લોડેડ બટન હોય છે? રાઇટ આન્સર ઇઝ એ, પુશ બટન સ્વિચ. વોટ ઇઝ ધ નેમ ઓફ BIS સિમ્બોલ? આપેલ BIS સિમ્બોલનું નામ જણાવો. રાઇટ આન્સર ઇઝ બી, ઇન્ટરમીડિયેટ સ્વિચ. What does the symbol mark as Y indicates? આકૃતિમાં દર્શાવેલ Y શું દર્શાવે છે? રાઇટ આન્સર ઇઝ એ, નંબર ઓફ વાયર રન ઓન ધ લિમ્બ. તે શાખા પર દોડતા વાયરોની સંખ્યા. Which supply voltage the fire alarm circuit works? ફાયર એલાર્મ સર્કિટ કયા સપ્લાય વોલ્ટેજ ઉપર કાર્ય કરે છે? રાઇટ આન્સર ઇઝ સી, 24 વોલ્ટ DC. Which is used to sense the heat in fire alarm circuit? ફાયર એલાર્મ સર્કિટમાં ગરમીનો અહેસાસ કરવા માટે શાનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ સી, થર્મિસ્ટર. What is the voltage range of DC series MCB? DC series MCB ની વોલ્ટેજ રેન્જ શું હોય છે? રાઇટ આન્સર ઇઝ એ, 220 વોલ્ટ DC. Which MCB are designated to protect circuit with inductive loads? કઈ MCB ને ઇન્ડક્ટિવ લોડ સાથેની સર્કિટને સુરક્ષિત કરવા માટે બનાવેલ છે? રાઇટ આન્સર ઇઝ ડી, G series MCB. Which classification of accessory ceiling rose belongs? સીલિંગ રોઝ એ કયા પ્રકારની એસેસરીના ગ્રુપમાં આવે છે? રાઇટ આન્સર ઇઝ બી, જનરલ એસેસરીઝ. Which type of accessory the fuse comes under? ફ્યુઝ એ કયા પ્રકારની એસેસરીના ગ્રુપમાં આવે છે? રાઇટ આન્સર ઇઝ સી, સેફ્ટી એસેસરીઝ. Which is the purpose of iron load fuse cutout used in a domestic service connection? ઘરેલું સર્વિસ જોડાણમાં આયર્ન લોડ ફ્યુઝ કટઆઉટનો ઉપયોગ કયા હેતુથી થાય છે? રાઇટ આન્સર ઇઝ એ, ટુ અન્શ્યોર ધ લાઇન ઇઝ નોટ લોડેડ બિયોન્ડ રેટેડ કરંટ. લાઇનમાંથી રેટેડ કરંટ કરતાં વધુ લોડ નથી તે સુનિશ્ચિત કરવા માટે.
What is the height? The switch shall be forced above the floor level as per NEC. NEC મુજબ સ્વિચને ફ્લોર લેવલથી કેટલી ઊંચાઈ પર લગાવવામાં આવે છે? Right answer is D, 1.3 meter. Which is the vertical clearance of low and medium voltage line from building as per IE rules? IE નિયમો અનુસાર ઇમારતોથી લો અને મીડિયમ વોલ્ટેજ લાઇનનું વર્ટિકલ ક્લિયરન્સ કેટલું હોવું જોઈએ? રાઇટ આન્સર ઇઝ A, 2.5 meter. Which is the value of resistance permissible as per IE rules? IE નિયમો અનુસાર પરવાનગી પાત્ર અવરોધનું મૂલ્ય કેટલું છે? Right answer is D, not more than 1 ohm. 1 ઓહ્મથી વધુ નહીં. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic is cell and batteries.